नमस्कार विद्यार्थी मित्रों, आजना वीडियो में आपनुं स्वागत छे। आजनो आपणो विषय छे गणित धोरण 8 एमां नवुं प्रकरण चैप्टर 5 माहितीनुं नियमन शुरू करीशुं। पहेला तो थोड़ी बेजिक माहिती लई लईए आलेख विशे कि माहितीनुं नियमन छे शुं। तो कि आपणे जे विस्तृत माहिती होय छे, कोई पण क्षेत्रनी विस्तृत माहिती, एनी आलेखात्मक अथवा तो चित्रात्मक रजूआत, एने आपणे माहितीनुं नियमन कहीशुं। कि रोजबरोजना जीवनमां अनेक किस्सा द्वारा एकत्र कराती विगतने आपणे माहिती कहीए छीए। मान लो कि कोई एक धोरणना विद्यार्थियों की संख्या, कोई एक शाळाना विद्यार्थियों की संख्या, शहर में रहता लोगों की संख्या, एमनी माहिती, माहितीनो टूंक में अभ्यास करवा माटे तेने आलेख स्वरूपे दर्शावामां आवे छे। एटले के आलेख उपरथी आपणे माहितीने शॉर्ट में दर्शावी शकीए। पहेलुं छे चित्र आलेख। आपेल माहितीने चोक्कस संकेतनो उपयोग करीने करवामां आवती चित्रात्मक रजूआतने शुं कहे छे? चित्र आलेख। कोईपण माहिती होय एनो चोक्कस संकेत द्वारा, એટલે કે ગમે તે સંકેત લઈ શકો તમે, એના દ્વારા રજૂઆત કરવામાં આવે એને શું કહીશું આપણે? ચિત્ર આલેખ। પછી છે લંબ આલેખ। સમાન પહોળાઈવાળા સ્તંભની મદદથી, તમે આગળના ધોરણમાં ભણી રહ્યા છો, સ્તંભની મદદથી કરવામાં આવતી માહિતીની રજૂઆતને આપણે શું કહીશું? લંબ આલેખ। અહીં સ્તંભોની ઊંચાઈ જે તે ચલની કિંમતના શું છે? સમપ્રમાણમાં, ચલ એટલે એક્સ અને વાય અક્ષ આપણી, બરાબર। સ્તંભોની પહોળાઈનું કોઈ મહત્વ હતું નહીં, તમે સ્તંભ કેટલા પહોળા દોરો છો એનું કોઈ મહત્વ હોતું નથી। પછી દ્વિલંબ આલેખ। જે લંબાલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવાની હોય, માની લો કે એક શાળાના અંદર છોકરા અને છોકરીઓની સંખ્યાને આપણે એક સાથે દર્શાવી છે, તો એ પ્રકારની જે માહિતી હોય કે બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવી, તો એના માટે દ્વિલંબાલેખ દર્શાવવામાં આવે છે। ચલો ત્યારબાદ અવલોકન કોને કહેવાય? તો તપાસ હેઠળની વસ્તુ કે એકમ સાથે સંકળાયેલ ચલના લક્ષણના માપને શું કહીશું? અવલોકન, બરાબર। પછી માહિતી, તો અવલોકનોનો જે સમૂહ છે એને શું કહીશું આપણે? માહિતી। જેટલા પણ અવલોકનો ભેગા થઈને એક સમૂહ બનાવે એને આપણે માહિતી કહીશું। પ્રાપ્તાંક કોને કહેવાય? તો ચલના લક્ષણ પર મળતા અવલોકનની કિંમતને આપણે શું કહીશું? પ્રાપ્તાંક। છેલ્લે જે સંખ્યા મળતી હોય, કુલ આટલા પ્રાપ્તાંક છે અથવા તો આટલા અવલોકન છે એને, વગેરે વગેરે। માહિતીનો વિસ્તાર કોને કહેવાય? મળેલા પ્રાપ્તાંકો પૈકી પ્રાપ્તાંક, મહત્તમ પ્રાપ્તાંક અને ન્યૂનતમ પ્રાપ્તાંક વચ્ચેના તફાવતને। કોઈ 10 વિદ્યાર્થીઓની માહિતી આપી હોય, બરાબર, એમની ઊંચાઈ ધારો કે 81થી લઈને 90 સુધી હોય 10 વિદ્યાર્થીઓની, એમાં સૌથી ઊંચો કોણ, કયું પ્રાપ્તાંક કહેવાય? 90, અને સૌથી ઓછી કઈ છે? 81। તો આ 90 માઇનસ 81 કરીને આપણને કેટલા મળે? 9। તો 9 એ શું કહેવાશે? માહિતીનો વિસ્તાર કહેવાશે। ચલો ત્યારબાદ માહિતીનો પ્રકાર। તો માહિતીના બે પ્રકારો છે, સંખ્યાત્મક અને ગુણાત્મક। પછી વર્ગીકરણ, તો માહિતીને સંખ્યાને અનુસાર ગુણધર્મો અનુસાર જુદા જુદા વર્ગોમાં કે સમૂહમાં વહેંચવાની ક્રિયાને આપણે શું કહીશું? વર્ગીકરણ। વર્ગીકરણ વિશે તો તમે જાણો જ છો, માહિતીને એના ગુણધર્મો એટલે કે કયા પ્રકારની માહિતી છે એને અનુરૂપ જુદા વર્ગોમાં વહેંચવી। આવૃત્તિ કોને કહેવાય? તો આવૃત્તિ વિતરણના દરેક વર્ગમાં કેટલા પ્રાપ્તાંકો છે, પ્રાપ્તાંક એટલે કુલ અવલોકનો કેટલા છે તે દર્શાવતી સંખ્યાને આપણે શું કહીશું? વર્ગની આવૃત્તિ કહીશું, એફ। આવૃત્તિને એફ વડે દર્શાવાય, ફ્રિકવન્સી। આવૃત્તિ વિતરણ, તો સંખ્યાત્મક માહિતીના ચલના મૂલ્યો તેને અનુરૂપ આવૃત્તિ દર્શાવતી ગોઠવણને આપણે શું કહીશું? આવૃત્તિ વિતરણ કહીશું। એ સંપૂર્ણ કોષ્ટક દોરીએ છીએ અને આપણે શું કહીશું? આવૃત્તિ વિતરણ। પછી વર્ગ, જ્યારે સંખ્યામાં માહિતીને તેના વિસ્તાર પ્રમાણે જુદા જુદા સમૂહોમાં વહેંચી નાખવામાં આવે ત્યારે આ પ્રકારના પ્રત્યેક સમૂહને વર્ગ કહેવાય। આ રીતે આપ્યું હોય 10 થી 15, તો આ એક વર્ગ થઈ ગયો 10 થી 15નો, બરાબર, જેમાં 10ને અધસીમા કહેવાય અને 15ને શું કહેવાશે? ઉધ્વસીમા કહેવાશે। આ બાજુ આપ્યું હોય, ડાબી બાજુ હોય એને અધસીમા, અને જમણી બાજુ હોય એને શું કહીશું? ઉધ્વસીમા, અને વંચાય એને 10 થી 15નો વર્ગ। હવે શરૂ કરીએ માહિતીનું નિયમન। એના અંદર જુઓ, આપણી ગ્રાફ પોથી છે, અર્ચિત પોથી, એના અંદર પ્રયત્ન કરવાનો દાખલા નંબર 1, જેમાં માહિતી આપી છે આપણને મહિના અને સામે વેચાયેલી ઘડિયાળની સંખ્યા, એટલે કે જુલાઈ મહિનામાં આટલી, ઓગસ્ટમાં આટલી, સપ્ટેમ્બરમાં આટલી અને ડિસેમ્બરમાં આટલી, એમ કયા મહિનામાં કેટલી ઘડિયાળ વેચાય છે એની માહિતી આપી છે। એની આપણે આલેખ સ્વરૂપે રજૂઆત કરવાની છે કે આલેખમાં દર્શાવવાની છે આ માહિતી। હવે જો આ જે મહિનાની માહિતી આપી છે એને આપણે એક્સ અક્ષ પર દર્શાવીશું, એટલે કે આડી રેખા જેને આપણે એક્સ અક્ષ કહીએ છીએ, અને જે ઘડિયાળની સંખ્યા છે એને વાય અક્ષ પર દર્શાવીશું। હવે જુઓ, આ એક્સ અક્ષ પર મહિનાઓ લખી દઈશું, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર। એ જ રીતે વાય અક્ષ પર ઘડિયાળની સંખ્યા વેચાયેલ એ દર્શાવવાની છે। હવે જુઓ, અહીંયા માહિતી તો બહુ મોટી છે, 2500 સુધી છે, મહત્તમ માહિતી કેટલી છે? 2500 સુધી છે। તો આપણે એક એકમ બરાબર, એટલે આ એક બોક્સ, એક એકમ એટલે કેટલું થાય? આ એક બોક્સ, આટલા બરાબર જો એક લઈએ તો આ આલેખમાં આપણે માહિતી દર્શાવી શકીએ નહીં। તો આપણે પ્રમાણમાં વાય અક્ષ પર શું લઈશું? આ 1 સેમી બરાબર, એટલે કે આ 1 ખાના બરાબર 500 ઘડિયાળ લઈશું। કેટલી ઘડિયાળ લઈશું? 500 ઘડિયાળ। તો જુઓ, અહીંયા 0થી શરૂઆત થાય, 0 પછી ડાયરેક્ટ 500, પછી 500 500 ઉમેરતા જઈશું, કેમ કે આપણે એક એકમ બરાબર કેટલી ઘડિયાળ લીધી છે? 500 500માં 500 ઉમેરો એટલે 1000, પછી 1500, 2000 અને 2500,
केम के महत्तम जे आपणी घड़ियाळनी संख्या छे केटली छे 2500 छे। चलो एक्स अक्ष पर महीना अने वाय अक्ष पर घड़ियाळनी संख्या दर्शावी दीधी। हवे जुलाई में केटली घड़ियाळ वेचाई छे तो के 1000, ऑगस्ट में 1500, सप्टेम्बर में 1500। चलो जो जुलाई में 1000 घड़ियाळ वेचाई छे तो आ रीते आलेख स्वरूपे दर्शावीशुं। ऑगस्ट में 1500 तो ऑगस्ट ने आ रीते दर्शाओ। आ आपणे स्तंभ आलेख स्वरूपे माहिती दर्शावी रह्या छीए। એ જ રીતે સપ્ટેમ્બરમાં પણ કેટલી છે 1500 ઘડિયાળ તો એને આ રીતે દર્શાવી। પછી ઓક્ટોબરમાં 2000 છે તો એને 2000 અહીંયા સુધી આલેખને લંબાવો 2000 સુધી। નવેમ્બરમાં 2500 છે તો આ સ્તંભ આલેખને આપણે 2500 સુધી લંબાવીશું અને ડિસેમ્બરમાં કેટલી છે 1500 તો અહીંયા આલેખને આપણે 1500 સુધી લંબાવીશું। તો આ માહિતીની શું થઈ ગઈ? આલેખમક રજૂઆત થઈ ગઈ સ્તંભ આલેખ દ્વારા। ચલો હવે પ્રયત્ન કરવામાં દાખલા નંબર 2 છે। અહીંયા આપણે દ્વિલંબ આલેખ દોરવાનો છે। હમણાં જ આપણે સ્તંભ આલેખ અને દ્વિલંબ આલેખની થિયરી ભણ્યા, હવે અહીંયા એની આલેખમાં રજૂઆત કરવાની છે। નીચેના કોષ્ટકની માહિતી દર્શાવતો યોગ્ય આલેખ દોરો। જુઓ વિદ્યાર્થીઓની પસંદગી સામે શાળાઓના નામ આપ્યા છે, ચાલુ અને સાયકલ સવારી। એટલે કે શાળા એ છે એના 40 વિદ્યાર્થીઓ ચાલવું પસંદ કરે છે અને 45 વિદ્યાર્થીઓ સાયકલની સવારી પસંદ કરે છે। આ શાળા એની માહિતી છે। એ જ રીતે શાળા બી છે બીજી કોઈ શાળા જેના 55 વિદ્યાર્થીઓ ચાલવું પસંદ કરે છે અને 25 વિદ્યાર્થીઓ સાયકલની સવારી પસંદ કરે છે। એ જ રીતે શાળા સી છે જેના 15 વિદ્યાર્થીઓ ચાલવું પસંદ કરે છે અને 35 વિદ્યાર્થીઓ સાયકલની સવારી પસંદ કરે છે। આ માહિતીને આપણે આલેખ સ્વરૂપે દર્શાવવાની છે। હવે જો અહીંયા ધ્યાન આપજો તો આપણે એક્સ અક્ષ પર શાળાઓ લઈશું। એક્સ અક્ષ પર શું લઈશું? શાળા એ, બી અને સી। અને વાય અક્ષ પર વિદ્યાર્થીઓની શું લઈશું? પસંદગીની સંખ્યા, વિદ્યાર્થીઓની સંખ્યા લઈશું। એમાં મહત્તમ સંખ્યા કેટલી છે? 55 છે તો આપણે એક એકમ બરાબર 5 વિદ્યાર્થી લઈ લઈએ। તો વાય અક્ષ પર પ્રમાણમાં 1 સેમી બરાબર 5 વિદ્યાર્થી। તો જુઓ અહીંયા 5થી શરૂઆત થશે આપણી, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55 અને 60। હવે જુઓ જે ચાલનાર વિદ્યાર્થી છે તે આપણે આ રીતે આડી લાઈન સ્વરૂપે દર્શાવીશું અને સાયકલ સવારીને આપણે આ રીતે દર્શાવીશું। કેમ આ કર્યું? કે આપણે માહિતીને જુદી પાડી શકીએ, સરળતાથી સમજી શકીએ આલેખના અંદર, એટલા માટે। ચલો શાળા એના 40 વિદ્યાર્થીઓને ચાલવું પસંદ છે અને 45ને સાયકલ સવારી। તો આ શાળા એ છે બરાબર, એના 40 વિદ્યાર્થીઓ છે એમને ચાલવું પસંદ છે, તો ચાલવા માટેનો આલેખ 40 સુધી લંબાવીશું અને 45 વિદ્યાર્થીઓને સાયકલ સવારી પસંદ છે તો 45 વિદ્યાર્થીઓ સાયકલ સવારીને આપણે 45 સુધી લંબાવીશું। તો આ શાળા એનો આલેખ થઈ ગયો। એ જ રીતે શાળા બી માટે એમાં 55 વિદ્યાર્થીઓને ચાલવું પસંદ છે અને 25 વિદ્યાર્થીઓને શું છે? સાયકલ સવારી પસંદ છે। એ જ રીતે શાળા સી માટે તો એમાં 15 વિદ્યાર્થી છે એમને શું છે? ચાલવું પસંદ છે અને 35 વિદ્યાર્થીઓ છે તો 35 સુધી દર્શાવો એમને શું છે? સાયકલ સવારી પસંદ છે। તો આ દ્વિલંબ આલેખ સ્વરૂપે આપણે આ માહિતીની રજૂઆત કરી। ચલો આલેખ 4 પ્રયત્ન કરવાનો દાખલા નંબર 1। તમારે આલેખ 3 જાતે દોરવાનો છે। એમાં જો માહિતી આપી છે વિદ્યાર્થીઓના એક સમૂહને પાલતુ પ્રાણીઓમાં સૌથી વધુ ગમતા પ્રાણીઓ વિશે પૂછવામાં આવ્યું છે, તો જેનું પરિણામ નીચે મુજબ છે। વિદ્યાર્થીઓનો એક સમૂહ છે એમને પૂછવામાં આવ્યું કે ભાઈ તમને કયું પાલતુ પ્રાણી ગમે છે, તો વિદ્યાર્થીઓ નીચે મુજબ માહિતી આપી છે અને એ માહિતીને આપણે આવૃત્તિ વિતરણના કોષ્ટક સ્વરૂપે દર્શાવવાની છે। આવૃત્તિ ચિહ્નને આપણે આ રીતે દર્શાવીશું ઊભી રેખા વડે, બરાબર આ રીતે ઊભી રેખા વડે આવૃત્તિ ચિહ્નને, અને આ આવૃત્તિની જે સંખ્યા હોય, ચિહ્નો છે, ચિહ્નોની સંખ્યાને આપણે ગણીને કે ક્યાં સામે દર્શાવવાની છે, જે શું કહેવાશે? આપણી આવૃત્તિ કહેવાશે। હવે જો કૂતરો પસંદ હોય, પાલતુ પ્રાણી કયો પસંદ હોય? કૂતરો। તો કૂતરો પસંદ એવા કેટલા વિદ્યાર્થીઓ છે? જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, તો 10 વિદ્યાર્થી છે। તો જુઓ 1, 2, 3, 4 અને પાંચમું આડી લીટી, પછી 1, 2, 3 ને 4 અને પાંચમું આડી લીટી। તો કૂતરો પસંદ એવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 10। ત્યારબાદ બિલાડી પસંદ હોય એવા, તો જુઓ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9, બરાબર 9 અને આ એક આ રહી ગયું હતું જે 10, એટલે બિલાડીની સંખ્યા પણ કેટલી છે? 10 છે। ચલો તો એને પણ 1, 2, 3, 4 અને પાંચમું આડી લીટી, 1, 2, 3, 4 અને 5, એટલે ટોટલ 10 વિદ્યાર્થીઓને બિલાડી પસંદ છે। માછલીઓ એવા 1, 2 અને 3, 3 વિદ્યાર્થીઓને માછલી પસંદ છે। સસલુઓ એવા, તો જુઓ 1, 2, 3 અને 4 વિદ્યાર્થીઓને શું પસંદ છે? સસલું છે। ગાય, ગાય પસંદ હોય એવા, જુઓ 1 જ વિદ્યાર્થી છે જેને ગાય પસંદ છે, બરાબર
હવે આ ટોટલ આનો સરવાળો આપણને પહેલાંથી આપ્યો છે 28, તો આ 28 થવો જોઈએ. 10 ને 10 20 ને 3 23, 23 ને 4 27 ને 1 28. જો આ સરવાળો અહીંયા 28 આપ્યો છે આપણને ન મળતો હોય તો આપણી માહિતીમાં આપણે ક્યાંક ભૂલ કરી છે એવું કહી શકીએ. હવે જો ધોરણ 8ના 60 વિદ્યાર્થીઓને ગણિત વિષયના 50માંથી મેળવેલ ગુણની માહિતી આપી છે, એમની માહિતી આપણે વર્ગોવાળા આવૃત્તિ વિતરણમાં દર્શાવવાની છે. વર્ગ આવી રીતે બનાવવાનો છે, 0 થી 10, 10 થી 20, અને આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનું છે. તો પહેલાં તો આપણે જોઈ લઈએ મહત્તમ માહિતી કેટલી છે, મહત્તમ ગુણ કેટલા છે. તો મહત્તમ ગુણ 50 આપ્યા છે. કેટલા આપ્યા છે? 50. તો આપણે ટોટલ આવૃત્તિ વિતરણ 50 સુધી દર્શાવીશું. 0 થી 10, પછી 10 થી 20, 20 થી 30. વર્ગ લંબાઈ 10 10 થી રાખવાની છે, બે વર્ગો વચ્ચેનું અંતર. 30 થી 40, 40 થી 50, અને 50 થી 60. બરાબર. હવે જુઓ, ખાસ કરીને માહિતી જ્યારે દર્શાવીએ, આ પહેલાં 21 છે, તો 21 એ કોના વચ્ચે આવે છે? તો કે 20 અને 30ના વચ્ચે, તો અહીંયા દર્શાવીશું. ત્યારબાદ 10. હવે જુઓ, તમને પ્રશ્ન થાય કે આ 10 અહીંયા પણ છે અને અહીંયા પણ છે, તો આપણે આ અધસીમા છે એને ધ્યાનમાં રાખવાની છે. આ વર્ગના અંદર અધસીમાનો જ ફક્ત સમાવેશ થાય છે, ઉધ્વસીમાનો સમાવેશ થતો નથી. તો આ 10 શેમાં આવશે? અહીંયા. કેમ કે આપણે ફક્ત કોને ધ્યાનમાં રાખવાની છે? અધસીમાને. તો અહીંયા આવશે 10. પછી 30, તો 30 અહીંયા આવશે, અહીંયા દર્શાવવાના નહીં, કેમ કે આપણે કોને ધ્યાનમાં રાખવાની છે? અધસીમાને. પછી 22, તો 20 ને 30ની વચ્ચે આવશે. 33, તો અહીંયા આવશે. 5, પછી 37, પછી 12, બરાબર, પછી 25, પછી 42, તો 40 થી 50ની વચ્ચે. 15, 10 થી 20ની વચ્ચે. 39, તો એ 30 થી 40ની વચ્ચે આવશે. 26, તો 20 થી 30ની વચ્ચે આવશે. પછી 32, તો એ 30 થી 40ની વચ્ચે આવશે. 18, તો એ 10 થી 20ની વચ્ચે આવશે. 27, તો અહીંયા આવશે. પછી 28, એ પણ અહીંયા જ આવશે. 19, ત્યારબાદ 29, 35, 31, 24, 36, 18, 20, 20 આપ્યા છે, 20 અહીંયા આવશે. 38, 22, પછી આપ્યા છે 44, તો 44 અહીંયા દર્શાવીએ. 16 અહીંયા આવશે, 10 થી 20 વચ્ચે. 24 અહીંયા આવશે. પછી 10, તો 10નો અહીંયા સમાવેશ થશે. 27 નો અહીંયા સમાવેશ થશે. 39, બરાબર. પછી 28 અહીંયા દર્શાવીએ આપણે. 49, તો 49નો સમાવેશ અહીંયા થશે. 29, પછી 32, 23, પછી 31, 21, 34, 22, પછી 23 છે, 36 છે, 24 છે ફરી, પછી છે ફરી 36, 33, 47 છે, 48 છે, 50. હવે 50 અહીંયા આવશે, કેમ કે આપણે અધસીમાન ધ્યાનમાં રાખવાની છે. 39, 20, 7, 16, 36, ચલો 36 તો અહીંયા આવશે, બરાબર. હવે 45 છે, તો જુઓ 45ને આપણે અહીંયા દર્શાવીએ. પછી 47, તો 47 પણ અહીંયા જ આવશે. 30, તો 30નો સમાવેશ અહીંયા થશે. 22, તો જુઓ 22નો સમાવેશ અહીંયા થશે. 17, તો 17નો સમાવેશ અહીંયા થશે. ચલો હવે આવૃત્તિ ચિહ્નોને આપણે ગણીને સામે મૂકી દઈએ. અહીંયા કેટલા છે? 2, પછી આ 10, 5, 10, 15, 20 ને 1, 21, 5, 10, 15 ને 4, 19, અને 5, 6 અને 7, અને આ છે 1. પહેલાં તો 21 ને 19 કેટલા થશે? 40, 40 ને 10 50, 51 52, 52 ને 1 53, 53 ને 7 60, તો આપણને ટોટલ 60 મળી ગયા. તો આ શું થઈ ગઈ? એની આવૃત્તિ વિતરણના કોષ્ટક, વર્ગોવાળું જે આવૃત્તિ વિતરણ છે એના સ્વરૂપે આપણે એની રજૂઆત કરી આ લેખની. જો મિત્રો, જે આ પ્રકારના જે દાખલા ચલાવ્યા એ પ્રકારના જે સ્વાધ્યાય આલેખ છે એ તમારે જાતે તૈયાર કરવાના રહેશે, એટલે કે દોરવાના છે, ડ્રો કરવાના છે, જે વચ્ચે બાકી રહ્યા છે, અને બાકીના આલેખ આપણે આગળના વિડીયોમાં લઈશું.